Welcome students. So in previous video we were talking about the theories and we have completed here all the theories. So now our target is to do something more, and that will be the exercise 3. So open your exercise and here we are going to do exercise for you. So dear students, please be ready for the first question. And first question for us is this: arrange the following metals in the order in which they are displaced each other from the solution of their salt. And we are given 5 metals: aluminium, copper, iron, magnesium and zinc. And here we have to derive them into their character wise thing, that who will displace whom. You got my point? જે સ્ટુડન્ટ્સ તમને આ ખબર પડી કે અમે શું કહેવા માંગે છે, આની અંદર એવું કહેવા માંગે છે કે આ એલ્યુમિનિયમ, કોપર, આયર્ન અને મેગ્નેશિયમ, ઝિંક આપેલા છે. હવે એ લોકોને એવા પાર્ટમાં ડિવાઈડ કરો કે જે પહેલો પાર્ટ છે એ બાકી બીજાને પોતાનામાં સોલ્યુશનમાંથી ડિવાઈડ કરી શકે. In EMF series, we were talking about that કે જે નીચે હોય છે એના સોલ્યુશન, જે નીચે હોય એનો રોડ બનાવવાનો ને જે ઉપર હોય છે એનું સોલ્યુશન બનાવવાનું, અને એ સોલ્યુશનમાં આપણે રોડ મૂકીએ તો વી વિલ હેવ ધ રિએક્શન. ઓકે, સો ડિપેન્ડ્સ ઓન ધ EMF સિરીઝ. EMF સિરીઝમાં જેની વેલ્યુ મોટી છે એનું સોલ્યુશન બનાવવાનું, અને જેની વેલ્યુ નાની છે એનું શું બનાવવાનો, રોડ બનાવવાનો. સો કમ ઓન, લેટ ફર્સ્ટ ચેક આઉટ ઇન સોલ્યુશન કે વી નો ધેટ ઇન EMF સિરીઝ વિચ રિમેન બિલો કેન ડિસ્પ્લેસ એબોવ ફ્રોમ ધ સોલ્યુશન. એટલે જેની વેલ્યુ નાની છે એ મોટી વેલ્યુને ડિસ્પ્લેસ કરી શકે છે. સો હિયર એલ્યુમિનિયમ, કોપર, આયર્ન, મેગ્નેશિયમ અને ઝિંકની આપણે આમાં વેલ્યુ મૂકી દઈએ. સો સી હિયર, આઈ એમ પુટિંગ ધ વેલ્યુ ઓફ ધીસ. કોપરની વેલ્યુ 0.34, એફીની વેલ્યુ -0.44, ઝિંકની વેલ્યુ -0.76, એલ્યુમિનિયમની વેલ્યુ -1.66 એન્ડ મેગ્નેશિયમની વેલ્યુ છે -2.37. આઈ હેવ એરેન્જ ધેમ ઇન ઓર્ડર. પેલા એમાં આપેલું છે એ રીતેની ઓર્ડરમાં જ લખી દીધું. જો બધા મોટું 34, પછી -0.44, -0.76, ઓર્ડરમાં જ લખેલું છે. દેટ મીન્સ કોપર સલ્ફેટનું સોલ્યુશન આયર્ન બી ડિસ્પ્લેસ કરી શકશે, ઝિંક પણ ડિસ્પ્લેસ કરી શકશે, એલ્યુમિનિયમ પણ અને મેગ્નેશિયમ પણ. સો મેગ્નેશિયમ હાઈએસ્ટ વેલ્યુ એ બધાને જ ડિસ્પ્લેસ કરી શકશે. સો ધેટ્સ વાય વી હેવ ટુ રાઇટ સિરીઝ ઇન ધીસ પેટર્ન. મેગ્નેશિયમ કેન ડિસ્પ્લેસ એલ્યુમિનિયમ, ઝિંક, આયર્ન એન્ડ કોપર. એલ્યુમિનિયમ કેન ડિસ્પ્લેસ ઝિંક, આયર્ન એન્ડ કોપર. ઝિંક કેન ડિસ્પ્લેસ આયર્ન એન્ડ કોપર, એન્ડ આયર્ન કેન ડિસ્પ્લેસ ઓનલી કોપર. સો ધીસ ઇઝ ધ અવર થિયરી. First, I hope that you understand who are below in series can displace the solution of upward. So that is the first question. Now we are entering for the second question. And dear students, read this second question. Okay, what is there? So in this question, you are given that. Come to the question. Here I won't forget to write 3.2. So 3.2 question, given the standard electron potential. So આપવામાં આવેલું છે તમને standard electron potential of K plus by K is given -2.39 93 volt, Ag નો 0.8, પછી જે mercury છે એનો 0.74, મેગ્નેશિયમ નો -2.37, -0.74. respectively you are given here. Arrange their increasing order of the reducing power. Now this is your homework. I am writing here, it is in homework. Okay, same question is there ke bhai je series ma upar hoy, okay, a niche wala nu shu kari sake che. Okay, so you got, so this why je potanu oxidation kare che e reducing agent che. To માઇનસ થી પ્લસ, યા તો પછી નાની વેલ્યુ થી મોટી વેલ્યુના ઓર્ડરમાં તમારે એરેન્જ કરવાનો છે. વેલ્યુ આપેલી જ છે. ધીસ વિલ બી યોર હોમવર્ક. ઓકે, સો હોપ ધેટ ધીસ ઇઝ ધ વેરી સિમ્પલ. યુ હેવ ટુ રાઇટ લેસ ધેન ઓર ગ્રેટર ધેન સિમ્બોલ.
according to you. So you, I hope that you understand this point. So now we are approaching the next question, and the next question is also very interesting. This will be 3.3 question. Okay, so in 3.3 question, what we are provided, that we are going to study. So 3.3 question, depict the galvanic cell. Okay, એટલે એની figure draw કરવાની છે. In which the reaction zinc Ag and zinc is that is going on. So dear students, here we can draw this Daniell cell by, તમને ખબર જ છે આ Daniell cell ની figure કેવી રીતે draw કરવાની છે. Okay, I have shown you, but મેં પાછો એક વાર show કરું છું. Changes you have to make. Okay, changes you have to make. Here is the zinc and copper મેં લીધું છે. તમારે અહીંયા કોપર ની જગ્યા ઉપર આજા કોપર દેખાય ત્યાં સિલ્વર મૂકવાનું છે. ઓકે, ધેટ ચેન્જીસ યુ હેવ ટુ મેક, એન્ડ ધેટ્સ વાય આઈ એમ શોઈંગ ધીસ. ઓકે, સો ધીસ ઇઝ અવર ફર્સ્ટ પાર્ટ ઓફ ધ ક્વેશ્ચન, કે ડિપિક્ટ ધ ગેલ્વેનિક સેલ વિચ હેઝ ઝિંક એન્ડ સિલ્વર. તો પર તમારે સિલ્વર લેવાનું છે. આમાં લેફ્ટ સાઈડ પર ઝિંકનું ઓક્સિડેશન થાય છે. યુ કેન સી ધેટ, સી ઝિંક ઇઝ હિયર, ઝિંક ઇઝ ગોઈંગ ટુ ઓક્સિડાઇઝ આઉટ. આ ઝિંક શું થાય છે, Zn plus 2 માં કન્વર્ટ થાય છે. સો ધેટ્સ વાય ઝિંક નો શું થાય છે, ઓક્સિડેશન થાય છે. સો વિચ ઇલેક્ટ્રોડ ઇઝ ધ નેગેટિવ, આમાં નેગેટિવ ઇલેક્ટ્રોડ કયો હશે? સો ડિયર સ્ટુડન્ટ્સ, ધ નેગેટિવ ઇલેક્ટ્રોડ ઇઝ નથિંગ બટ ધ એકોર્ડિંગ ટુ મી નેગેટિવ પાર્ટ કયો હશે, ઝિંક જ હશે. સો હિયર ડિયર સ્ટુડન્ટ્સ વી આર રાઇટિંગ હિયર ફર્સ્ટ આન્સર ઇઝ ઝિંક. પહેલો આન્સર શું આવશે, ઝિંક આવશે. ઓકે ફાઇન ગુડ. નાઉ ધ કેરિયર્સ ઓફ ધ કરંટ ઇન ધ સેલ. હવે કેરિયર ઇન ધ કરંટ ઓફ ધ સેલ્સ, ધેર વિલ બી ટુ પોર્શન. પહેલું અહીંયા મેં કોપર લખ્યું છે, બટ ઇન્સ્ટેડ ઓફ કોપર હી હેવ ટુ રાઇટ હિયર નાવ એજી, બીકોઝ ધ ઇન ક્વેશ્ચન ઇટ ઇઝ રિટન એજી. દેટ્સ વાય વી આર હિયર મેકિંગ સમ ચેન્જીસ. ઓકે, સો દેટ યુ કેન ચેક આઉટ દેટ યુ આર યુ હેવ ટુ ઓલ્સો મેક ધેર. સી હિયર, સો ફર્સ્ટ આઈ વિલ શો યુ ધ હાઉ ધ કરંટ વિલ પાસ. દેર આર ટુ ટાઈપ્સ ઓફ કરન્ટ્સ. ઓકે, સો ટુ કરંટ, ફર્સ્ટ કરંટ વિલ પાસ થ્રુ લાઈક ધીસ. આમાંથી જે આયન ડેવલપ થશે એ આયન બાય મીન્સ ઓફ સોલ્ટ કોપર પાસે જશે. ધીસ ઇઝ ધ ફર્સ્ટ ઇનર કરંટ. ઇનર કરંટ વિલ ફ્લો ઝિંક ટુ કોપર, એન્ડ ધેટ અનધર ઇલેક્ટ્રોનનો કરંટ છે, ધીસ વિલ પાસ થ્રુ લાઈક ધીસ. સો જસ્ટ અ મિનિટ, આઈ એમ ટેકિંગ ડાઉન ઇટ, ગો ડાઉન થઈ ગયું. ઓકે, સો હિયર આઉટર કરંટ વિલ ગો લાઈક, આવી રીતે જશે આઉટર કરંટ, ધીસ ઇઝ. સો દેર આર ટુ કરન્ટ્સ યુ હેવ ટુ રાઇટ, ફર્સ્ટ ઇનર કરંટ એન્ડ સેકન્ડ વન ઇઝ આઉટર કરંટ. સો ઇનર કરંટ ક્યાંથી ક્યાં જાય છે? સો ઇનર કરંટ વિલ ગો ફ્રોમ ઝિંક સોલ્યુશન ટુ સિલ્વર સોલ્યુશન વાયા સોલ્ટ બ્રિજ, એન્ડ આઉટર વિલ કરંટ વિલ ફ્લો ફ્રોમ સિલ્વર ઇલેક્ટ્રોડ ટુ ઝિંક ઇલેક્ટ્રોડ વાયા કન્ડક્ટિંગ વાયર. સો ધીસ ઇઝ અવર ક્વેશ્ચન નંબર 3. નાવ વી આર એપ્રોચિંગ the next question, and next question is also a very interesting question, and I hope that you can do that very nicely. So come on, next question for you. Okay, in this question one answer is remaining, I think. Third, individual reaction at each electrode. So individual reaction at each electrode, that's I am showing you anode par so the same Zn by Zn plus 2, અને કેથોડ પર તમારે અહીંયા કોપર મેં લખ્યું છે, બટ યુ હેવ ટુ ચેન્જ બીકોઝ યુ આર ગિવન Ag. સો Ag પ્લસ, ઓકે, દેટ ઓલ્સો ટુ ઇલેક્ટ્રોન્સ, એન્ડ હિયર ઇટ ઇઝ ગોઈંગ ટુ કન્વર્ટ ઇન ટુ ધ Ag. ઓકે, બટ હિયર ટુ ઇલેક્ટ્રોન્સ આર રિટર્ન, દેટ્સ વાય હિયર યુ હેવ ટુ પુટ 2, એન્ડ હિયર ઓલ્સો યુ હેવ ટુ પુટ 2. સો હોપ દેટ સી ધીસ ક્વેશ્ચન યુ અન્ડરસ્ટેન્ડ નાઇસલી, and now you can follow this very nicely. Okay, so dear students, here in exercise we have completed 3 questions. In first question, what we have written, so first question for you was, first question for you was very simple, ke kon kone displace kari sake che. So we talk about that, ke je emf series ma નીચે રહેલા છે ઉપરનાને ડિસ્પ્લેસ કરી શકે છે. સેકન્ડ ક્વેશ્ચન વોઝ સેમ ક્વેશ્ચન, ધેટ યુ હેવ ટુ એરેન્જ ઇન ઓર્ડર ધેટ યુ કેન એરેન્જ, એન્ડ થર્ડ ક્વેશ્ચન જસ્ટ વી હેવ કમ્પ્લીટેડ. હોપ ધેટ યુ આર એન્જોઈંગ ધ કેલ્ક્યુલેશન, મે બી ઇટ વિલ બી કમ્પ્લીટ.